नमस्कार विद्यार्थी मित्रों, धोरण चार विषय कूवो गुजराती प्रथम भाषा पर पार्ट ए किस्सामां पहेलवान ह ह नो आपणे अगाउना भागमां आपणे जुदी जुदी शुं आपेली छे नाना नाना टूचकाओ एटले के नानी नानी वार्ताओ आपी छे अने एना आधारे आपणे शुं आपेला छे जोड़का एटले के जवाबना आधारे प्रश्न बनाववा बराबर अमुक प्रश्न के अमुक जवाब आप्या छे एना आधारे शुं कराना छे आपणे प्रश्न बनाववाना छे एवी ज रीते आपणे पाना नंबर 13 ऊपर तमने लखवानुं कीधुं हतुं કે આપણે અહીંયા કહ્યું છે કે દિવ્ય સ્વરૂપ ફકરો આપણે વાંચ્યું તો ગયા ભાગમાં તો હવે ફરીથી વાંચું છું અને એના આધારે આપણે શું આપ્યા છે જવાબ આપ્યા છે એના આધારે આપણે શું બનાવવાના છે પ્રશ્ન બનાવવાના છે તો ચાલો પહેલા આપણે ફકરો વાંચી લઈએ કે 9 વર્ષનો દિવ્ય શાળાના સમય પહેલા અને પછી તેના પપ્પાને કામ માટે ગો કરે દિવ્યની ઉંમર કેટલી છે 9 વર્ષની છે એટલે કે શાળામાં જાય તેના પહેલા અને શાળા છૂટી ગયા પછી તેના પપ્પાને કામમાં ટેકો કરે તે જેટલો મહેનતુ હતો તેટલો તે હોશિયાર અને અવનવું બનાવવામાં પ્રવીણ અવનવું એટલે કે નવી નવી વસ્તુઓ બનાવવામાં ખૂબ જ હોશિયાર હતો અને મિત્રોના જન્મદિવસે બેસ્ટમાંથી બેસ્ટ બરાબર બેસ્ટમાંથી બેસ્ટ બ્રેડ બનાવી બધાને આપતો બેસ્ટમાંથી બેસ્ટ એટલે કે જે નકામી વસ્તુઓ હોય એમાંથી સરસ મજાની ભેટ એટલે કે સરસ સરસ સરસમાંથી સરસ એટલે કે ખરાબ વસ્તુમાંથી સારી વસ્તુ બનાવવાની એ શું આપતો એ ભેટ આપતો હતો તો આ રીતે આપણે શું આપ્યો છે એક નવો ફકરો આપ્યો છે અને એના આધારે આપણે શું કરવાનું છે આપણને અહીંયા જવાબ આપેલા છે એના આધારે આપણે પ્રશ્ન બનાવીશું તો ચાલો આપણે પહેલા પ્રશ્ન બનાવીએ જવાબ છે તો અહીંયા હું લખું છું પ્રશ્ન તો પ્રશ્નમાં તો અહીંયા સૌથી પહેલા આપણને કયો શબ્દ આપ્યો છે તમે જુઓ આપણે પાઠ્યપુસ્તકમાં દિવ્ય શબ્દ આપેલો છે તો દિવ્ય શબ્દ છે તો અહીંયા આપણે તમે લખી શકો કે છોકરાનું નામ શું છે એવું લખી શકો અથવા તમે એવું પણ લખી શકો દિવ્ય કેવો છોકરો છે બરાબર દિવ્ય કેવો છોકરો છે એવું પણ તમે લખી શકો તો અહીંયા લખું છું નંબર 1 કરીને દિવ્ય કેવો છોકરો છે દિવ્ય કેવો છોકરો છે આ શું થયું પ્રશ્ન થયું અથવા તો તમે એવું પણ લખી શકો કે દિવ્ય કોણ છે એવું પણ તમે લખી શકો બરાબર તો આ રીતે દિવ્ય એટલે કે આના આધારે તમારે શું નામ પ્રશ્ન બનાવવાનો એવી રીતે તમે જુઓ અહીંયા શું આપ્યું છે 9 વર્ષ આપણે 9 વર્ષનો દિવ્ય એવું આપણને અહીંયા શું આપ્યું છે ફકરામાં કીધું છે તો દિવ્ય કેટલા વર્ષનો હતો એવું પણ તમે લખી શકો દિવ્યેશ કેટલા વર્ષનો હતો અથવા તો દિવ્યેશ કેટલા વર્ષનો છે એવું પણ તમે લખી શકો અથવા દિવ્યેશની ઉંમર કેટલી છે એવું પણ તમે લખી શકો તો આ રીતે તમારે શું કરવાનું તમારે જવાબના જવાબ આપ્યો છે એના આધારે તમારે પ્રશ્ન બનાવવાનો એવી જ રીતે પ્રશ્ન છે કે વસ્તુઓ બનાવવા વસ્તુઓ બનાવવા તો દિવ્યેશ અવનવું બનાવવામાં નંબર 3 દિવ્યેશ અવનવું બનાવવામાં કેવો હતો કેવો હતો બરાબર તો આ રીતે શું થાય તમે પ્રશ્ન બનાવી શકો કોણ અવનવું બનાવવામાં જન્મદિવસે તો મિત્રોના જન્મદિવસે દિવ્યેશ કેવી ભેટ આપતો તો આ રીતે પણ તમે શું બનાવી શકો જવાબના આધારે પ્રશ્ન બનાવી શકો અને છેલ્લું પણ છે વેસ્ટ અને નકામી વસ્તુમાંથી તો આ શબ્દના આધારે પણ તમારે શું કરવાનું જવાબ આપ્યો છે એના આધારે તમારે પ્રશ્ન બનાવવાનો ચલો એના પછી આગળનું આપણે જોઈએ આપણને ફરીથી એક શું આપ્યું છે નાનકડી એક સંવાદ આપેલો છે વાર્તા આપેલી છે ચલો તેમાં શું કહે છે બપોરે મંછી શું કહે છે બપોરે મંછી મંટુડાને રામજી બાપાને ખેતરે લઈ ગઈ બપોરે મંછી મંટુડાને રામજી બાપાના ખેતરે લઈ ગઈ બરાબર બાપા કહે એક શરતે રહેવા દો બાપા
પૈસો કીધું એક શરતે રહેવા દો તારે કામ માટે ગો કરવાનો શું કીધું તને કામ માટે ગો કરવાનો અને ગોળના થપ્પા જોયા પછી મીંડુડો તો ત્યાં રહેવા ઉછળી પડેલો મીંડુડો શું કરવા ઉછળી પડેલો બરાબર ત્યાં રહેવા માટે ઉછળી પડેલો અહીંયા આપણે શું આપ્યું છે જુદા જુદા પ્રશ્ન એટલે કે ટૂંકમાં જવાબ આપો આપણે શું લખ્યું છે ટૂંકમાં જવાબ આપો એવું અહીંયા આપણે લખી દીધું ચાલો કે પ્રશ્ન લખું છું કે ટૂંકમાં જવાબ આપો તો અહીંયા આપણે જુદા જુદા આપ્યા છે તમે જુઓ તમારી પાઠ્યપુસ્તકમાં પાના નંબર 14 પર નંબર 1 માં આપ્યું છે ચલો જુઓ કોણ પ્રશ્નાચિહ્ન બીજું છે ક્યાં ત્રીજું શું ચોથું છે ક્યારે પછી છે કેમ અને છઠ્ઠું છે કોણે એટલે કે અત્યારે આપણે જે ફકરો વાંચ્યો ને બરાબર કે બપોરે મનજી મંટુડાને રામજી બાપાના ખેતરે લઈ ગઈ બાપા કહે એક એક શરતે રહેવા દો તારે કામમાં ટેકો કરવાનો અને ગોળના થપ્પા જોયા પછી મીંડુડો ત્યાં રહેવા ઉછળી પડેલો બરાબર તો આ ટૂંકમાં જવાબ લખો કારણ કે આપણે પ્રશ્ન આપેલા છે તો ટૂંકમાં જવાબ તો કોણ લઈ ગયું બરાબર કોણ મીંડુડાને લઈ ગયું તો મનજી તો તમારે અહીંયા લખવાનું મનજી પછી ક્યાં તો ક્યાં લઈ ગયા તો ખેતરે શું તો શું કરવાનું હતું તો કામમાં ટેકો કામમાં ટેકો ક્યારે તો ગોળના થપ્પા જોયા પછી શું ગોળના થપ્પા જોયા પછી પછી કેમ તો કામમાં ટેકો કરવા કામમાં ટેકો કરવા અને કોને કોને લઈ ગયા હતા તો કે મીંડુડાને કોને લઈ ગયા હતા મીંડુડાને તો આ રીતે શું કર્યું આપણે એક આપણને ફકરો આપ્યો છે ફકરાના આધારે આપણે પ્રશ્ન પૂછો કોણ ક્યાં શું ક્યારે કેમ અને કોને તો આ શું થાય બધા પ્રશ્ન વાક્ય હતા પ્રશ્નના શબ્દ કોઈને આપણે પ્રશ્ન પૂછવા હોય ને તો આપણે આ બધા શબ્દને ઉપયોગ કરીએ બરાબર છે તમે કોણ કોણ ફરવા ગયા હતા તમે કયા કયા મિત્રો ફરવા ગયા હતા તમે કોણ કોણ સાથે શાળામાં જાઓ છો બરાબર આવું શું ક્યાં તમે અત્યારે રજાઓમાં તમે ક્યાં ફરીને આવ્યા શું તમે શું કયા કામથી બરાબર શું કામથી તમે બહાર ગયા હતા એ પણ તમે પૂછો ક્યારે તમે ક્યારે બહાર ગયા હતા કેમ તમે કેમ બહાર ગયા હતા તમે કેમ આ કામ કર્યું અને કોને તમે કોને કીધું બરાબર તો આ રીતે આપણે શું આપણે આ રીતે રોજ બરોજની જે પણ ક્રિયા છે એમાં આપણે આ શબ્દોનો કોણ કોણ ક્યાં શું ક્યારે કેમ અને કોને આ બધા પ્રશ્નો આપણે શું કરતા હોઈએ છીએ ઉપયોગ કરતા હોઈએ છીએ તો આપણે આ રીતે પ્રશ્નોને તમારે ધ્યાનથી જોવાના અને આના આધારે તમારે શું કરવાનું પ્રશ્ન બરાબર આ રીતે ફકરો બનાવવાનો પ્રયત્ન કરવાનો અને એના આધારે પણ તમારે શું કરવાનું ટૂંકમાં જવાબ લખવાનો પણ પ્રયત્ન કરવાનો તો આ રીતે તમારે આ નોટબુકમાં લખવાનું છે એના પછી તમે જુઓ કે પ્રશ્ન નંબર 21 જોડકા જોડો તે પછી દરેક સવાલ જવાબની જોડ ફટાફટ બોલો એટલે પ્રશ્ન અને જવાબ તો આમાં આપણે કેટલું ફકરા ઉપરથી આપણે શું થયું કોણ ક્યાં શું ક્યારે કેમ અને કોને બરાબર તો આ રીતે આપણે શું કર્યું આપણને જુદી જુદી આપણે અહીંયા પ્રશ્નો એટલે ટૂંકમાં જવાબ આપ્યા એક જ વાક્યમાં એક જ શબ્દમાં એવું કહી શકાય તો એ રીતે જવાબ આપો તો એવી જ રીતે તમે જુઓ કે એમાં પણ આપણે શું આપ્યું છે તમે પછીનો નવો જોડકા જુઓ એટલે સવાલના આધારે તમારે જવાબ લખવાના એટલે પહેલો આવે છે ચલો પ્રશ્ન તો પ્રશ્નમાં આપણે અહીંયા શું છે નંબર 1 નંબર 1 માં આપ્યું છે કેમ બરાબર પછી આપ્યું છે કેવી રીતે કેવી રીતે આ પ્રશ્ન પૂછીએ ને ત્રીજું છે શું આપણે કઈ પણ કોઈ પૂછ્યું હોય તો કે શું છે શું થયું એમ પૂછીએ પછી ચોથું છે ક્યારે તમે ક્યારે ફરવા ગયા હતા આપણે પ્રશ્ન પૂછીએ ને ક્યારે એવું બન્યું ચલો પછી કોણ ફરવા ગયું હતું અને પછી છઠ્ઠું છે અને તમે ક્યાં ફરવા ગયા હતા બરાબર
બરાબર તો આ રીતે આપણે શું આપ્યા છે પ્રશ્ન આપ્યા છે અને એના આધારે તમારે શું લખવાના જવાબ તો આપણે પહેલું આપ્યું છે કેમ કેમ નું આપણે જવાબ આપેલો છે ઉદાહરણમાં કેમ નું શું થાય એમ પછી કેવી રીતે તો આમ આ રીતે શું લખાય આમ આ રીતે પછી કે શું આ પેલું કે તે તમે શું લખી શકો આ પેલું કે તે ક્યારે ત્યારે તે સમય જવાબ શું થાય ત્યારે તે સમય અને કોણ હું અમે તમે કોણ કોણ ફરક હતું કે હું અમે અને તમે અને ક્યાં ફરવા ગયા હતા અહીં કે ત્યાં બરાબર ક્યાં ફરવા ગયા હતા કે અહીં કે ત્યાં બરાબર તો આ શું થયું પ્રશ્ન પૂછ્યો છે એના આધારે આપણો શું થયો જવાબ થયો આ રીતે પણ તમારે શું બનાવવાના પ્રશ્ન બનાવવાના અને જવાબ પણ તમારે આ રીતે બનાવી અને પછી લખવાના એના પછી છે પ્રશ્ન નંબર 22 જેમાં છે અભિનય કરો બરાબર અભિનય કરો એમાં શું છે બિલાડીની જેમ દૂધ પીઓ બિલાડી કેવી રીતે દૂધ પીએ એનું તમારે શું કરવાનું અભિનય કરવાનું ભોખી વ્યક્તિની જેમ ખાઓ તથા બોલો જેના મોઢામાં દાંત ના હોય ને એ વ્યક્તિ કેવી રીતે ખાય અને કેવી રીતે બોલે એવું તમારે શું કરવાનું અભિનય કરવાનું દાંતની સફાઈ અને કોગડા કરો એ પણ તમારે શું કરવાનું અભિનય કરવાનો અને એના પછી છે તમને પણ દાંત આવવાની શરૂઆત થઈ છે એની પણ તમારે અભિનય કરવાનો આ રીતે આ વાક્યો આપેલા છે જુદા જુદા વાક્ય વાંચો અને પછી તમારે તમારે શું કરવાનું એનો અભિનય કરવાનો તો આ રીતે આ પ્રશ્નોને પણ તમે નોટબુકમાં નોંધજો અને આના સિવાય પણ તમે આના લખતા પ્રશ્ન અને જવાબ બનાવવાનો પ્રયત્ન કરજો અને આનું પણ અભિનય કરવાનું ભૂલતા નહીં આપણે ભાવનો અહીંયા પૂર્ણ કરીએ